હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હું છું ટીનાઝ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૂરણપોળી, જે ઘરની વસ્તુમાંથી જ બની જાય છે અને ટેસ્ટી પણ લાગે છે. તો ચાલો આપણે એને બનાવીએ. તો એના માટે મેં એક વાટકું તુવેરની દાળ લીધી છે અને તેને આપણે 2 પાણીએ ધોઈ અને કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. તો તેમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને એને બાફવાની છે. કેમ કે એમાં વધારે પાણી નથી નાખવાનું, એ દાળમાં પાણી રહેવું ન જોઈએ પૂરણમાં, એટલા માટે એમાં 1.5 ગ્લાસ પાણી એડ કરવાનું છે. દાળ બફાય ત્યાં સુધી આપણે જે રોટલી છે એનો લોટ બાંધી લઈએ. જો આવી રીતે લોટ બાંધવાનો છે અને નોર્મલ લોટ જ લીધો છે મેં. જે આપણે રોટલીનો લોટ બાંધી છીએ એવો જ બાંધવાનો છે. અને જો આ બંધાઈ ગયો છે અને એના ઉપર થોડુંક પાણીવાળો હાથ કરી અને એને થોડીક વાર માટે રાખી દઈએ ને, એટલે એ સરસ બને આપણી રોટલી. તો આ રીતે ઢાંકી દેવાનો છે ત્યાં સુધીમાં એની કૂણ આવી જાય, જે આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને કે લોટમાં કૂણ આવી જાય. તો હવે એને એ લોટ બંધાઈ ગયો છે ત્યાં સુધીમાં આપણી જે દાળ જે છે એ બફાઈ ગઈ છે. જુઓ, તો દાળ જે છે એ બફાઈ ગઈ, તો એને આપણે કાઢી લઈશું લોયામાં. અને જરા પણ પાણી રહેવું ન જોઈએ. તો જે દાળ જે છે એ જો કાઢી છે તો પાણી જરા નથી. અને જોઈ લેવાનું છે કે બફાઈ જ ગઈ છે એકદમ, કે આખા ભાંગી રહી નથી ને. તો જો આ ચમચાથી મેં પ્રેસ કરી છે પણ રહી નથી. તો હવે એનું આપણે પૂરણ બનાવીએ. તો એને મેં ગેસ ઉપર રાખી ધીમા ફ્લેમે અને એને સતત હલાવતું રહેવાનું છે. અને 1 વાટકા જેટલી ખાંડ નાખી છે. જેવું તમે મીઠું ખાતા હોય એ પ્રમાણે ખાંડ લેવાની છે. અને જો આ રીતે મિક્સ કરતું જ રહેવાનું છે. જો થોડીક વાર પણ એમને રાખશો ને તો જે પૂરણ છે એ બળી જશે. એટલે એને સતત મિક્સ કરતું જ રહેવાનું છે. જો આવી રીતે મિક્સ કરવાનું છે એટલે ખાંડ જે છે એ પણ એમાં મિક્સ થઈ જાય અને ઓગળી જાય. એટલે આવી રીતે મિક્સ કરતા જ રહીએ એટલે દાળ પણ બેસે નહીં. જે પૂરણપોળી છે ને એ ખાવાની ખૂબ જ મજા આવે છે, કેમ કે ટેસ્ટમાં પણ સારી હોય છે અને એક સ્વીટ જેવું લાગે છે. આપણે કંઈ ખાતા હોય ઘીમાં બોળીને, અને મજા આવે છે. જો આ રીતે એને મિક્સ કરતું જ રહેવાનું છે. જો હવે થોડુંક ઘાટું થઈ ગયું છે, હજી પણ એને મિક્સ કરવાનું છે, કેમ કે આપણે થોડુંક ઘાટું બનાવવાનું છે. કેમ કે લુઓ જેવો થાય એ પ્રમાણે આપણે રાખવાનું છે પૂરણ. જો હજી એને નથી થયું, તો જો હવે આ થઈ ગયું છે. જો મેં થોડીક વાર માટે સેજી પણ રહી ગયું તો થોડુંક નીચે બેસી ગયું છે, એટલે તમે હલાવતા જ રહેવાનું છે. જો થોડીક વાર રહી જશે તો આપણું પૂરણ જે છે એ દાજી જશે. જો આ રીતે મિક્સ કરતું જ રહેવાનું છે. મસ્ત પૂરણ બન્યું છે, જરા પણ ક્યાંય દાળ રહી નથી. જો આ રીતનું બનાવવાનું છે, એટલે બહુ મસ્ત પૂરણ બનશે તો જ પૂરણપોળી ખાવાની મજા આવશે. અને તમે જો હાથમાં લઈને જોઈ શકો છો કે આપણે જે લોયા વાળીએ ત્યારે આપણે ખબર પડી જાય છે કે નહીં, હવે આપણે વણવામાં વાંધો નહીં આવે. તો આ રીતે પૂરણ રાખવાનું છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લીધું છે અને આને થોડીક વાર માટે ઠંડુ થવા દેવાનું છે. અને જે આપણે લોટ બાંધ્યો છે, જ્યારે થશે ત્યાં સુધીમાં આપણો જે લોટ છે એમાં પણ કૂણ આવી ગઈ છે. તો આપણે જોઈ લઈએ લોટને પણ. જો તો હવે એને આપણે મસળી લઈએ. તો એમાં થોડો કોરો લોટ નાખીશું અને થોડુંક તેલ લઈ અને એને કૂણવી લઈએ લોટને આપણે. જો આ રીતે કૂણવી લેવાનો છે. તો એકદમ મસ્ત સોફ્ટ લોટ આપણો બંધાઈ ગયેલો છે. તો હવે આપણે એની પૂરણપોળી વણવાનું ચાલુ કરશું. તો જે આપણું જે પૂરણ છે એ પણ ઠરી ગયું છે. તો હવે એક રોટલીનો લુઓ લઈ અને એને આપણે જો કોરો લોટ થોડોક લઈ અને વણીએ ને તો વણવામાં બહુ ઇઝી રહેશે. એટલે થોડોક લોટ અપ્લાય કરી અને એને વણવાની છે. જો આ રીતે લઈ અને વણશું. પૂરણપોળી વણતા હોય ને ત્યારે આપણે જ્યારે વણીએ છીએ ને ત્યારે થોડુંક લોટ વેરીને વણીએ તો ફટાફટ વણાય છે. અને જો આ રીતનું પૂરણ લેવાનું છે, થોડુંક અમથું લોવો લઈ અને એને વચ્ચે રાખી અને આવી રીતે કરવાનું છે. જો જે લોટ જે છે એવી રીતે જે આપણે ભાખરી બનાવીએ છીએ ત્યારે આપણે બીડીએ છીએ ને, બીડતું જવાનું છે. અને વધારાનો જે લોટ છે એને કાઢી લેવાનો છે અને એને પાછું થોડોક કોરો લોટ વેરી અને હળવા હાથે વણવાની છે. કેમ કે પૂરણ જાજુ હોય છે એટલે ફાટી જશે. એટલે હળવા હાથે વણશો તો ખૂબ જ સરસ વણાઈ જશે. જો આ રીતે વણી લેવાની છે. બહુ જાડી નથી વણવાની, એકદમ મસ્ત. કેમ કે પૂરણ અંદર જાજુ છે, એના હિસાબે મજા આવશે ખાવાની તમને. તો આપણે લોઢી છે એમાં હવે એને આપણે શેકી લેશું. જો આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર શેકવાની છે. કેમ કે પૂરણ જે છે એટલે એ ચોટી પણ જાય. અને થોડું ઘણું તો ચોટે, કેમ કે પૂરણ જાજુ છે અને જે લોટ છે એ ઓછો લીધો છે આપણે. તો જ પૂરણપોળીનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે.
જો આ રીતે એને શેકી લેવાની છે. એક બાજુ શેકાઈ ગઈ છે અને બીજી બાજુ થોડીક બાકી રહી છે. જો એ બાજુ પણ રેડી થઈ જાય છે. કેવી મસ્ત પૂરણપોળી લાગે છે કે આપણે ઘરે બનાવીએ છીએ ને બહુ મસ્ત ટેસ્ટી બને છે. જો આ રીતે આપણી કે આના ઉપર હવે ઘી રેડશું અને આ જે ખાવાની મજા આવે ગરમ ગરમ પૂરણપોળી, અને જે રેસ્ટોરન્ટમાં ખાય અને ઘરે ખાઈ બહુ મજા આવે. ઘરે બનાવેલી પૂરણપોળી જે આપણે ખાતા ન ધરાય એ પૂરણપોળી બને છે. જો આમાં કે ઘી રેડશું એ પ્રમાણે ખાવાની મજા, જેમ ઘી હશે એમ આ પૂરણપોળી ખાવાની મજા આવે. તમે આની સાથે શાક ખાવું હોય તો તમે બટેકા વટાણાનું પણ બનાવી શકો છો. ખાલી વટાણાનું શાક પણ આની સાથે ખાઈ શકો છો. અમે તો ખાલી પૂરણપોળી બનાવીએ ત્યારે એને ઘીમાં ઓળીને જ ખાઈએ છીએ અને એ જે સ્વાદ આવે છે એ તો બહુ મજા આવે છે ખાવાની. ગરમ ગરમ પૂરણપોળી જો તમારા માટે રેડી થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.